હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે બનાવીશું આપણે ગાંઠિયા, અને એ પણ એક જ બેટર, એક જ લોટ બાંધીશું અને એમાંથી આપણે અલગ અલગ વેરાયટીની જાળી લઈ અને આપણે ગાંઠિયા બનાવી લઈશું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા આપણે બેસન લેવાનો છે, જે એકદમ ઝીણો બેસન આવે છે. મેં 3 કપ બેસન લીધેલો છે. અને ત્યાર પછી આગળ આપણે ગાંઠિયાની રેસીપી મૂકેલી એ જ રીતે સેમ સોડા એડ કરી દઈશું, પોણી ચમચી, અને 1 ટેબલ સ્પૂન ઓઇલ એડ કરી દઈશું, અડધો ગ્લાસ પાણી. બધું બરાબર મિક્સ કરી લઈશું. અને લોટની અંદર આપણે થોડું એવું નમક સ્વાદ પ્રમાણે અને અજમો એડ કર્યો છે. આ રીતે આને બરાબર મિક્સ કરી લેવાનું છે. આ રીતે એકદમ વ્હાઇટ ફોર્મમાં આવી જાય ને સરસ એવું મિક્સ થઈ જાય ત્યાર પછી આની અંદર આપણે એડ કરી દઈશું. હવે આ રીતે એડ કરવાથી ગાંઠિયો ઉપરથી એકદમ કડક અને અંદરથી એકદમ જ નરમ એવો ગાંઠિયો બને છે અને થોડો એવો ફૂલે છે પણ. તો આ રીતે આપણે આ ગાંઠિયા બનાવી લઈશું અને થોડું પાણી એડ કરી અને આ બેટર લોટને આપણે બાંધી લઈશું. મતલબ પાણી વધારે એડ નથી કરવાનું. 3 કપ સામે મારે અડધાથી થોડું એવું ઉપર પાણી આમાં એડ થયું છે, તો પાણીનું માપ ખાસ ધ્યાન રાખવાનું છે. અને હવે આ લોટને આપણે બાંધી લઈશું. અને આ ગાંઠિયા હું ઇન્સ્ટન્ટ બનાવું છું અને બિલકુલ પણ મેં રેસ્ટ નથી આપ્યો. તો એ રીતે લોટને થોડો વધારે કૂણવવો પડશે. તો જ્યારે લોટ બંધાઈ જાય ત્યાર પછી તેલવાળો હાથ કરીને સુવાળો લોટને આપણે એકદમ સુવાળો બનાવી લઈશું. મતલબ થોડું આપણે કસણી લઈશું, બંને હાથની વચ્ચે મેશ કરતા રહીશું અને એકદમ સુવાળો એવો લોટ બનાવી લઈશું. જોઈ શકો છો આ રીતનો આપણો લોટ છે, નથી બહુ નરમ કે નથી બહુ કડક. તો આ રીતે બંને હાથથી આપણે થોડો એવો મસળી લઈશું અને પછી તૈયાર થઈ જશે ગાંઠિયા માટે આપણો આ લોટ. તો હવે તૈયાર છે ગાંઠિયા પાડવા માટે આ લોટ. તો આપણે આ રીતનું એક મશીન લઈ લઈશું. અત્યારે બજારમાં ઘણા અલગ અલગ વેરાયટીના મશીન આવે છે. ઉપરથી પણ તમે હાથથી ખાલી પ્રેસ કરો તો પણ ગાંઠિયો જેવો પાડવો હોય એવો પડી શકે એવા મશીન આવે છે. મારી પાસે આ ઓલ્ડ મશીન છે. તો એમાં આ પહેલી ચકરી આપણે આ રીતે લઈશું ને જે મશીનના જે પણ પાર્ટ તમે ઉપયોગમાં લેવા માંગો એ બધા પાર્ટને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈશું. એ તો તમને બધાને ખબર જ છે, તમે યુઝ કરો જ છો. તો આ રીતે આપણે મશીનને તૈયાર કરી લઈશું પહેલાં, અને પછી એકદમ ફૂલ આપણે આ મશીનને ભરી દઈશું લોટથી. તો જો આ રીતે મેં આ મશીનને ભરી દીધું છે. આગળ પણ આપણે ગાંઠિયાની એક રેસીપી શેર કરેલી, વણેલા ગાંઠિયા. આની નીચે ડિસ્ક્રિપ્શનમાં હું લિંક મૂકી આપીશ. જો તમે ન જોઈ હોય તો રેસીપી જોવા માંગતા હોય તો લિંક પર જઈને જોઈ શકો છો. હવે આ રીતે આ જાળીને આપણે પાડી દઈશું. હવે આ પટ્ટી ગાંઠિયો પણ થોડો એવો આપણે પાડી લઈશું. મતલબ કેવું છે, એક જ સરખો આપણે લોટ બાંધ્યો છે, એમાંથી 4 અલગ અલગ ચકરીની અંદર આપણે ગાંઠિયા બનાવી લઈશું. હવે થોડીક જાડી એવી પ્લેટ મેં બદલી છે સેવની, ગાંઠિયાની, અને એમાં આપણે પાડી દઈશું આ રીતે. અને તેલનું ટેમ્પરેચર એકદમ નોર્મલ રાખવાનું છે. અને હા, આ ગાંઠિયા વધારે તમારે શેકાવા દેવાના, તળવાના નથી, કારણ કે થોડું એવું ઢીલું હોય ને ત્યાં તમારે બહાર કાઢી લેવાના છે. થોડો ટાઈમ જશે એટલે એકદમ એની જાતે જ સેટ થઈ જશે. જો આ રીતે થોડું એવો થાય, થોડો કલર ચેન્જ થાય એટલે આપણે બહાર કાઢી લઈશું. અને થોડી વાર રહેશે ને એટલે એની જાતે જ એકદમ સેટ થઈ જશે. હવે આમાં એકદમ જે ઝીણી આવે છે એ સેવ, જે આપણે ચાટમાં ઉપયોગ કરીએ છીએ, થોડી એવી આપણે પાડી લીધી છે. અને ત્યાર પછી એનાથી થોડી એવી મીડિયમ એ જાળી એડ કરી છે ને એની સેવ આપણે પાડી લીધી છે. તો મતલબ મશીનથી પણ અલગ અલગ વેરાયટીના આપણે ગાંઠિયા બનાવી શકીએ. અલગ અલગ ફ્લેવરના તો ના કહી શકાય, પણ અલગ અલગ આપણા મન ભાવક ગાંઠિયા આપણે બનાવી શકીએ. અને સરસ એવા ગાંઠિયા થોડી જ વારમાં બનીને તૈયાર થઈ જાય છે. તો તમને કેવી લાગી રેસીપી? મતલબ સાતમ માટે આ ગાંઠિયા બનાવ્યા છે. તો જો ગમી હોય તો શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી પાછા મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.